10 મિનિટ આપણે રાકેશ જાની માટે એકવાર જોરદાર તાળી. 7 સ્ટાર ઓર્કેસ્ટ્રા, નિકિતાબેન આવેલા છે હાજર, સલીમ મલિક બહુ મોટું નામ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝમાં, મુકેશજીના બહુ સરસ ગીત ગાય છે, ઉમેશભાઈ શાહ, બધાને હું હૃદયથી આવકારું છું આખી ટીમને. અને પછી આપણે 10 મિનિટ પછી આખી થીમ આપવામાં આવેલી છે, એ તમને દરેક ગીત સાંભળવા જ ગમશે. યંગસ્ટર્સ ટીમ, ખુશ્બુ 2 મિનિટ ઊભા થઈ જાઓ. જો એક સરસ હું બોલું સાંભળો ધ્યાનથી, બધા ઊભા થઈ બધા. હાલો આપણી આખી ટીમ, બધા ભાઈઓ બહેનોને વિનંતી 2 મિનિટ સાંભળજો ધ્યાનથી. તમે સાંભળ્યું જ હશે, હું બોલું છું તમારા માટે ખાસ, છોકરાઓ બધાય, બાકીના બધાએ સાંભળ્યું જ છે. વક્ત સે દિન ઓર રાત, વક્ત સે કલ ઓર આજ, વક્ત કી હર શહ ગુલામ, વક્ત કા હર શહ પે રાજ. વક્ત સે દિન ઓર રાત, સમય બપોરે 12 વાગે તમે નીકળો એકલા તો કાંઈ ટેન્શન નથી, રાત્રે 12 વાગે નીકળો તો ટેન્શન છે. વક્ત સે દિન ઓર રાત, વક્ત સે કલ ઓર આજ, કાલ હતી આજ છે. વક્ત સે દિન ઓર રાત, વક્ત સે કલ ઓર આજ, વક્ત કી હર શહ ગુલામ. શહ એટલે ભય, ભયને પણ જેનો ભય લાગે એ સમય, ભયને પણ જેનો ભય લાગે એ સમય. વક્ત સે દિન ઓર રાત, વક્ત સે કલ ઓર આજ, વક્ત કી હર શહ ગુલામ, વક્ત કા હર શહ પે રાજ. સમય બધી વસ્તુનું ઓસડ છે. તો આદમી કો ચાહીએ વક્ત સે ડર કર રહે, કોન જાને કિસ ઘડી વક્ત કા બદલે મિજાજ. તો સમય જ્યારે બદલાય ત્યારે વક્ત છે ને, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. એક અર્જુનનું ગાંડીવનો રણકાર થતો તો કહેવાય કે ગર્ભવતી સ્ત્રીનો ગર્ભ પડી જતો, એવડો અવાજ થતો. એના ગાંડીવનો રણકાર થાય, ટંકાર. એવો જ અર્જુન જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું ને કૃષ્ણ ભગવાન ચાલ્યા ગયા, પછી જાતો તો 5-7 લૂંટાર આવીને લૂંટી ગયા, કેમ કે ત્યારે એને ઈશ્વર નહોતો. એટલે ઈશ્વરના સદાય સાનિધ્યમાં રહી અને બધાય કામ કરવાના. પાકું આખી ટીમ જય ખંભલાઈમાં. ભાઈઓ, આપણે રાકેશભાઈ જાનીના નેતૃત્વમાં 7 સ્ટાર ઓર્કેસ્ટ્રા અને પેલું ગીત આપણે નિકિતા શાહને વિનંતી કરીશું સ્ટેજ ઉપર પધારવા માટે. એક સમર્પણની પૂરેપૂરી ભાવના સાથે, અબ તો હે હર ખુશી અપની, બધી જ ખુશી તારામાં નિર્મિત. તું જેમ કેમ હા, તું જો બોલે હા તો હા, તું જો બોલે ના તો ના. તો નિકિતા શાહ માટે એકવાર જોરદાર તાળી. અને અબ તો હે તુમસે અભિમાન પિક્ચર, લતાજીના અવાજમાં અહીંયા નિકિતાબેન.
સમર્પણની પરાકાષ્ઠા અબ તો હે હર ખુશી અપની. તો આનાથી વધારે સમર્પણ, મારી બધી જ ખુશી તારામાં નિમિત્ત છે. દરેક પુરુષ જે પ્રેમમાં પડે એ એક રાજા જોઈ, દરેક પુરુષ જે પ્રેમમાં પડે એ રાજા જોઈ, અને જે પ્રેમિકા હોય એ રાણી જોઈ. તો રફી સાહેબને આમંત્રણ આપશું ઉમેશભાઈ શાહને કે ઉપહાર, એક જયા ભાદુરીનું બહુ સરસ પિક્ચર આવ્યું અને એમાં એની બાળપણ, એનું સમર્પણ અને જયા ભાદુરીનું બહુ સરસ પિક્ચર ઉપહાર, કદાચ જોઈ આવજો. પણ એનું એક ગીત સરસ મજાનું, મેં એક રાજા હું તું એક રાની હે, રફી સાહેબના અવાજમાં અહીંયા ઉમેશભાઈ શાહ. मैं एक राजा तू एक रानी, मैं एक राजा तू एक रानी, मैं एक राजा तू एक रानी है, प्रेम नगर की ये एक सुंदर प्रेम कहानी है, मैं एक राजा हो. क्या होती है प्रेम कहानी ये भी तू ना जानी, क्या होती है प्रेम कहानी ये भी तू ना जानी, कितनी प्यारी प्यारी तेरी ये नादानी है, मैं एक राजा तू एक रानी है, मैं एक राजा. मन मेरा एक महल हो जैसे तू इसमें रहती है ऐसे, मन मेरा एक महल हो जैसे तू इसमें रहती है ऐसे, जैसे सीप में मोती है सागर में पानी है, मैं एक राजा तू एक रानी है, प्रेम नगर की ये एक सुंदर प्रेम कहानी है, मैं एक राजा. છલછલ બેતી જીવન ધારા આપણે સાંભળ્યું હશે ઉપહારનું કદાચ ગીત. હવે પછી નિકિતાબેનને આમંત્રણ આપીશ ફરી એકવાર. આજા પિયા તોહે પ્યાર દઉં, એક સરસ મજાનું સમર્પણની બ્લેક કલરના ડ્રેસમાં આશા પારેખ, અને આ ગીતનો જે એન્ડ છે, આ ગીતનો એન્ડ છે કે હું ન થાકી તો તું કેવી રીતે થાકી ગયો. બહુ સરસ છેલ્લું જે છેલ્લે જ્યારે એનું પૂરું થાય છે ગીત, ત્યારે જે છેલ્લી કડી છે એને ધ્યાનથી સાંભળજો અને મમડાવજો. છેલ્લે બહુ સરસ છેલ્લો જે તૂટે છે પૂરું થાય છે કે હું ન થાકી તો તું કેવી રીતે થાકી ગયો, એવું સરસ. આજા પિયા તો એ પ્યાર દઉં, બહારો કે સપને, લતાજીના અવાજમાં અહીંયા નિકિતાબેન. गोरी
बैजो नहीं हारी सजन जरा सोचो किस लिए કે જો હું ન હારી તો તું કેવી ધાર. સરસ ગીત છે. બેક ટુ બેક નિકિતાબેન ફરી એકવાર. મને બહુ જ ગમતું ગીત સાથી પિક્ચર મેરા પ્યાર ભી તું હે યે બહાર ભી તું હે. મારો રિંગટોન ઈ છે. ગીત આ નથી. ગીત છે સરસ મજાનું. એ કોણ આયા રોશન હો ગઈ મહેફિલ જિસકે નામ સે. તો રાજેન્દ્ર કુમારનું સરસ મજાનું સાથી ઉસને જાના હી ધરા. સરસ ગીત જો સાંભળ્યું હોય કદાચ મુકેશજીનું. અત્યારે આપણે નિકિતાબેનને સાંભળશું. એ કોણ આયા રોશન હો ગઈ. નૈનાબેન કુલ 7 જ રંગ હોય. ભરતભાઈ કુલ 7 જ રંગ હોય. જાની વાલી પીનારા વિપગ્યોર આપણે ભણતા જાંબલી નીલો વાદળી લીલો પીળો નારંગી રાતો. કુલ 7 જ રંગ હોય. ગાયત્રીબેન 7 જ રંગથી આખી દુનિયા બને. 7 જ રંગથી આખી દુનિયા બને. દુનિયાના તમામ કલર 7 રંગથી જ બને. સ્વપ્નું આપણે જે જોઈ છીએ બધાય આજે તમે મજા આવશે જાણીને. આપણે અત્યાર સુધીમાં કેટલી વાર એવા ફાંકા મારેલા હોય કે મેં તને સ્વપ્નમાં જોઈ હતી આવતા ને મેં જાતા જોઈ તને પનઘટની વારે કે મારું મન મોહી ગયું. તો આપણે જ્યારે પણ આવું સાંભળીએ છીએ ને બોલીએ છીએ તો આપણે એમ કહીએ મેં તને લાલ ડ્રેસમાં કે લીલા ડ્રેસમાં કે પીળા ડ્રેસમાં જોઈ હતી. ખરેખર આપણે ઉલ્લુ બનાવી છીએ. કેમ કે રાત્રે આપણે સૂતા હોય ત્યારે આપણી આંખ બંધ હોય અને આંખ બંધ હોય ત્યારે એક કલર દેખાય જ નહીં. તો સપનું હંમેશા બ્લેક એન્ડ વ્હાઇટ જ હોય. આ તમને કદાચ આપણે ખબર નહીં આપણે કેટલી બધી વાર બિકોઝ ઇટ ઇઝ ઇલ્યુઝન ઓનલી. સબકોન્શિયસ માઇન્ડ છે એ સપનાને જનરેટ કરે છે. ડ્રીમ જનરેટ થાય છે. ડ્રીમ આવે નહીં
ડ્રીમ જનરેટ થાય. તો આપણે આપણે સ્વપ્નમાં તને લીલા કલરનું તે ડ્રેસ પહેર્યો હતો, તો ખરેખર લીલા કલરનો ડ્રેસ આપણે વિઝ્યુલાઇઝ કર્યો હોય. કોઈ પણ વસ્તુનું એક્ઝિક્યુશન કરવા માટે સૌથી પહેલાં એને વિઝ્યુલાઇઝ કરવો જોઈએ. આખો પ્રોગ્રામને વિઝ્યુલાઇઝ કરવામાં આવ્યો હશે પહેલાં, પછી એને પ્રિપેરેશન કરવામાં આવી હશે, અને આજે જે થઈ રહ્યું છે એ એક્ઝિક્યુશન છે. તો એને કારણે આ બધું કોઈ પણ વસ્તુની સફળતા મળતી હોય. તો પ્રેમી પ્રેમિકાને બહુ સરસ કરે, મેને તેરે લીએ સાત રંગ કે સપને ચૂને. તો મુકેશજી માટે, સલીમ મલિક માટે એકવાર જોરદાર તાલીક. અને આનંદ પિક્ચર, અમિતાભ બચ્ચન અને રાજેશ ખન્ના, એક મેગા સ્ટાર અને એક સુપરસ્ટારનું કોમ્બિનેશન. સલીમ મલિક માટે એકવાર જોરદાર તાળી. મુકેશજી મને અતિ પ્રિય છે, મારું નામ એના ઉપરથી છે. તો મેને તેરે લીએ સાત રંગ કે સપને ચૂને. तेरे लिए सात रंग के सपने चुने, सुरीले सपने मैंने तेरे लिए सात रंग के सपने चुने, सुरीले सपने कुछ हंसते कुछ गमके, तेरी आंखों के साए रसीली यादों, ओ मैंने तेरे लिए सात रंग के सपने चुने, सुरीले सपने. छोटी बातें छोटी छोटी बातों की है यादें, भूले नहीं बीती हुई एक छोटी घड़ी. छोटी बातें छोटी छोटी बातों की है यादें, भूले नहीं बीती हुई एक छोटी घड़ी. जन्म जन्म से आंखें बिछाई तेरे लिए, ओ मैंने तेरे लिए सात रंग के सपने चुने, सपने सुरीले सपने. भोले भाले भोले भाले दिल को बहलाते रहे, कन्हैया मेरे ख्यालों को सजाते रहे. भोले भाले दिल को बहलाते रहे, कन्हैया मेरे ख्यालों को सजाते रहे. कभी कभी तो आवाज देकर मुझको जगाया, ओ मैंने तेरे लिए सात रंग के सपने चुने, सपने सुरीले सपने कुछ हंसते कुछ गमके, तेरी आंखों के साए रसीली यादों, ओ मैंने तेरे लिए सात रंग के सपने चुने, सपने सुरीले सपने, सपने सुरीले सपने, सपने सुरीले सपने. ઋષિકેશ મુખર્જીએ ડાયરેક્ટ કરેલું અને હિન્દી વડે ગીત લખેલું. આ ગીતનું જ ગાયત્રીબેન, આ પિક્ચરનું બીજું ગીત, એનું સરસ મજાનું શબ્દો, કहीं તો એ
दिल कभी मिल नहीं पाते, कहीं से निकल आए जन्मों के नाते, घनी थी उलझन बेरी अपना मन, अपना ही होके सहे दर्द पर आए कहीं दूर. આના પછી કિશોર કુમારને આપણે કિશોરજીને આમંત્રણ આપશું. એક કડી સંભળાવી દઉં, તમે મજા આવશે કડી વચમાં. सुनते हैं प्यार की दुनिया में दो दिल मुश्किल से समाते हैं, क्या गैर वहाँ अपनों तक के साए बिना ने पाते, साए बिना ने पाते. हमने आखिर क्या देख लिया, क्या बात है क्यों हैरान है हम, एक दिल के दो अरमान है हम. ओ मेरे सनम दो जिस्म मगर एक जान है हम, एक दिल के दो अरमान है हम. ओ मेरे सनम मोहब्बत जेवा तेवानुं काम नहीं, ये जो मोहब्बत है ये उनका है काम. तो उमेश भाई ने विनंती करीश पधारशे અને આપણને પ્રેમી થવા માટે કઈ પાત્રતા જોઈ એનું વર્ણન કરશે, અને આપણી પાત્રતામાં નિષ્ફળ જાય તો રહેને દો છોડો બીજાને દો યાર, हम ना करेंगे प्यार. ये जो मोहब्बत है ये उनका है काम, और महबूब का जो बस लेते हो ना, मर जाए मिट जाए हो जाए बदनाम, रहने तो छोड़ो भी जाने दो यार, हम ना करेंगे प्यार, रहने तो छोड़ो भी जाने दो यार, हम ना करेंगे प्यार. टूटे अगर सागर नया सागर कोई ले ले, मेरे खुदा दिल से कोई किसी के न ले. टूटे अगर सागर नया सागर कोई ले ले, मेरे खुदा दिल से कोई किसी के न ले. दिल टूट जाए तो क्या हो अंजाम, ये जो मोहब्बत है ये उनका है काम, और महबूब का जो बस लेते हो ना, मर जाए मिट जाए हो जाए बदनाम, रहने तो छोड़ो भी जाने दो यार, हम ना करेंगे प्यार, रहने तो छोड़ो भी जाने दो यार, हम ना करेंगे प्यार. आप सभी आंखें किसी से ना उलझ जाए मैं डरता हूँ, यारो हसीनों की गली से मैं गुजरता हूँ. आंखें किसी से ना उलझ जाए मैं डरता हूँ,
यारों हसीनों की गली से मैं गुजरता हूँ, बस दूर ही से करके सलाम। जो मोहब्बत है ये उनका है काम, हर महबूब का जो बस लेते हो मर जाए मिट जाए हो जाए बदनाम, रहने दो छोड़ो बिछाने दो यार, हम ना करेंगे प्यार। रहने दो छोड़ो बिछाने दो यार, हम ना करेंगे प्यार, हम ना करेंगे प्यार, हम ना करेंगे प्यार। La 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 la। दिलबर मेरे कब तक मुझे ऐसे ही तड़पाओगे, मैं आग दिल में लगा दूंगा वो कि पल में पिघल जाओगे। दिलबर मेरे कब तक मुझे ऐसे ही तड़पाओगे, मैं आग दिल में लगा दूंगा वो कि पल में पिघल जाओगे। एक दिन आएगा प्यार हो जाएगा, हो मैं आग दिल में लगा दूंगा वो कि पल में पिघल जाओगे। सोचोगे जब मेरे बारे में तन्हाइयों में, गिर जाओगे और भी मेरी परछाइयों में। सोचोगे जब मेरे बारे में तन्हाइयों में, गिर जाओगे और भी मेरी परछाइयों में। के दिल मचल जाएगा प्यार हो जाएगा। दिलबर मेरे कब तक मुझे ऐसे ही तड़पाओगे, मैं आग दिल में लगा दूंगा वो कि पल में पिघल जाओगे। दिल से मिलेगा जो दिल को महकने लगोगे, तुम मेरी बाहों में आके बहकने लगोगे। दिल से मिलेगा जो दिल को महकने लगोगे, तुम मेरी बाहों में आके बहकने लगोगे। के होश हो जाएगा प्यार हो जाएगा। दिलबर मेरे कब तक मुझे ऐसे ही तड़पाओगे, मैं आग
दूंगा वो कि पल में पिघल जाओगे। एक दिन आएगा प्यार हो जाएगा, हो मैं आग दिल में लगा दूंगा वो कि पल में पिघल जाओगे, कि पल में पिघल जाओगे, कि पल में पिघल जाओगे। પ્રેમીઓ હોય ને બધા પ્રેમી, ગાયત્રીબેન એ બધા ભવિષ્યકાળની જ વાત કરતા હોય. દિલ મેં આગ લગા દૂંગા અને તુમ પિઘલ જાઓગે. પ્રેમિકા વર્તમાનમાં અને ભૂતકાળમાં જીવતી જોઈ કે દિલ મેં તુજે બિઠા કે બંધ કર લૂંગી મેં આંખે. ભવિષ્યકાળની, વર્તમાનકાળ ને ભૂતકાળ. તો એનું સરસ નિકિતાબેનને વિનંતી કરીશ પધારશે. ફકીરા પિક્ચરનું ગીત અને એમાં ધમકી જ છે. અને સમરણ મહાદેવ સિરિયલ આવી હતી બહુ સરસ, એમાં પાર્વતીજીને ઓલા બધા, એક તો મહેશભાઈ શાહ ને સંઘવી છે, ડૉક્ટર મહેશ સંઘવી હાજર છે. એકવાર જોરદાર તાલી એમના માટે. ડાયાબિટીસના કદાચ અમદાવાદના સૌથી શક્તિશાળી અને સૌથી ઇફેક્ટિવ ડૉક્ટરની હાજરી આપણે બધા વચ્ચે. તો એકવાર મહેશભાઈ સંઘવી માટે જોરદાર તાલી પ્લીઝ. તો ફકીરાનું ગીત અને નિકિતાબેન આ એ પોતે એટલે મહાદેવ એક સિરિયલ આવી હતી, એમાં મહાદેવજીને ઓલા બધા માંગવા આવે છે તો પાર્વતીજી આપી દે છે એને. એટલે પછી કોઈ એને પૂછે કે એ તો इसको નહીં દેના, એ તો મહાદેવ હે, इसको કોઈ થોડા દેતા હે. તેમ અહીંયા પ્રેમિકા કે છે નાનકડા બાળક જેવું કે જે મારું છે એ કોકને શું કામ દઉં. તો આ ગીતની કડી સાંભળજો. દિલ મેં તુજે બિઠા કે બંધ કર લૂંગી મેં આંખે.
દરેક ઘરમાં એક ચર્ચાતો સળગતો પ્રશ્ન, આપણી પેઢી કે આપણા પેરેન્ટ્સ બધાય અને આપણા બાળકો આ બે વચ્ચે ડિબેટિંગ ચાલતું જ રહેતું હોય કે જૂનું સંગીત અને નવું સંગીત. તો ફરી એકવાર એમાં તો છે તો 7 જ સૂર, એમાંથી 7 સૂરની બહાર તો એ લોકોય નથી ગાતા જે નવા ગીતવાળા. ખાલી વચલા એક સમય એવો પસાર થયો કે જેમાં જે રેપ સોંગ આવ્યા કે બધા એવા જેણે આપણને નાખુશી ઉત્પન્ન કરી. પણ એવું નથી, નવા જે ગીત અમુક છે યંગસ્ટર્સ બધાય એકવાર ચીયર અપ ધ્રુવલ વેદાંત. યસ, દહેલીઝ પે ઉમેશભાઈને વિનંતી કરીશ પધારશે. ઓકે, પહેલાં મુકેશજીને લઈએ આપણે. ઓકે કે તો મેં પથ્થર કે સનમ. कभी जैसे तुझको बनाया मेरे लिए, कि जैसे तुझको बनाया मेरे लिए, तू अब से पहले सितारों बस रही कहीं, तू अब से पहले सितारों बस रही कहीं, तुझे ज़मीन पे बुलाया मेरे लिए, तुझे ज़मीन पे बुलाया मेरे लिए. कभी कभी ख्याल कि ये बदन ये निगाहें मेरी अमानत है, कि ये बदन ये निगाहें मेरी अमानत है. ये घनी ये वो मेरी अमानत है, ये वो मेरी अमानत है. कभी कभी मेरे दिल में ख्याल आता है कि जैसे बजती है शहनाइयाँ राहों में. मैं देख रहा हूँ यहाँ पर बहुत लोग मेरे साथ गा रहे हैं. मैं चाहूँगा आप साथ मिलकर ये गाना गाने के लिए थोड़ा सा टेम्पो धीरे करें. कभी कभी मेरे दिल में कि जैसे बजती है सुहाग कभी कभी मेरे दिल में ख्याल आता है कि जैसे बजती है शहनाइयाँ राहों में. कि जैसे बजती है शहनाइयाँ राहों में. सुहाग
शर्मा के अपनी बाहों में सिमट रही है शर्मा अपनी बाहों में। कभी कभी मेरे दिल में ख्याल आता है कि जैसे तू मुझे जाने उम्र भर उठे तेरी तरफ प्यार की नजर यूं ही मैं जानता कि तू है, मैं जानता कि तू कभी कभी मेरे दिल में ख्याल आता है। थैंक यू कि आपने वंस मोर नहीं कहा, क्योंकि आधा गाना तो आप लोगों ने ही गाया था। तो अब ये गाने के बाद खास जानी साहब की हमारी फरमाइश है कि एक ऐसा गाना कि जो शादी के बाद वाला ही गाना है। इन्होंने तो 50 साल पूरे किए हैं और शादी में ये होता है कि अगर हम लोग हमेशा कहते हैं कि शादी को अगर सफल करनी है, दुखी नहीं होना ज़िंदगी में, तो ये जो मैं गाना गा रहा हूँ अब के इसके बाद, वो गाना रोज़ सुबह उठकर ये लाइन आप एक बार बीवी के लिए गा लो तो ज़िंदगी में कभी दुखी नहीं होगे। और वो गाने के बोल हैं, जो तुमको हो पसंद वही बात कहेंगे, तुम दिन को अगर रात कहो, रात के कोई मगजमारी नहीं, कोई लफड़ा नहीं। मर जाते हम कभी पूरे हुए हाथ से अरमान जिंदगी के। जो तुमको हो पसंद वही बात है, जो तुमको हो पसंद वही बात है। तुम दिन को अगर रात हो आए, जो तुमको हो पसंद वही बात है। वही बात
હા, પછી જૂના જૂના ગીત તમે ગાંડા થઈ ગયા. જો કે બધા જૂના ગીત એટલા સરસ મજાના ગાય છે, પણ નવા ગીત જે અમુક બહુ સરસ હૃદયને સ્પર્શ કરે એવા ખૂબ સારા એવા આતિફ અસલમ, અરિજીત સિંહ ખૂબ સારા એવા, એમાંનું એક આપણે સાંભળીએ, મજા આવશે. दहलीज पे मेरे दिल की जो रखे है तूने कदम, तेरे नाम पे मेरी जिंदगी लिख दी मेरे हमदम. हंसी का मैंने जीना जीना कैसे जीना, हंसी का मैंने जीना मेरे हमदम. न सीखा कभी जीना जीना कैसे जीना, न सीखा कभी जीना मेरे हमदम. दहलीज पे मेरे दिल की जो रखे है तूने कदम, तेरे नाम पे मेरी जिंदगी लिख दी मेरे हमदम. हंसी का मैंने जीना जीना कैसे जीना, हंसी का मैंने जीना मेरे हमदम. न सीखा कभी जीना जीना कैसे जीना, न सीखा जीना तेरे बिना. सच सी है ये तारीफें दिल से जो मैंने करी है, सच सी है ये तारीफें दिल से जो मैंने करी है. जो तो मिला तो सही है दुनिया मेरी हमदम, वो आसमां मिला ज़मीं को मेरी बात आजे पूरे हैं. तेरे नाम पे मेरी जिंदगी लिख दी मेरे हमदम. हंसी का मैंने जीना जीना कैसे जीना, हंसी का मैंने जीना मेरे हमदम. न सीखा कभी जीना जीना कैसे जीना, न सीखा जीना तेरे बिना.
સૌથી હૃદયની નજીક નિકિતા શાહ અને સલીમ મલિક ડ્યુએટ સોંગ શંકર જયકિશન આઈ થિંક શંકર જયકિશન ને એલપીએસ લક્ષ્મીકાંત પ્યારેલાલ ભીગી પલકે ઉમેશભાઈ શાહ અને નિકિતા શાહ સરસ નાનકડું એવું પિક્ચર ઘણીવાર પિક્ચર એવા ડબ્બામાં વયા જતા હોય કે એવા ગીત સરસ રહી જતા હોય ખૂબ સરસ ગીત લઈને આવી રહ્યા બે જણા નિકિતા શાહ અને ઉમેશ શાહ જન્મ જન્મ કા સાથ હે તો ભીગી પલકે પિક્ચર એક અને ક્યારેક કદાચ જોવામાં ન આવ્યું હોય પણ ગીત यादगार कि पीयूष मुझे तुम्हारी आंखों में सारा जहां नजर आता है कि मुझे तुम्हारी आंखों में सारा जहां नजर आता है मगर क्या करूं तुम्हारा चश्मा बीच में आता है एक्चुअली बस बिकॉज गीत के वर्डिंग इस तरह जन्म जन्म का साथ
जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा अगर न मिले इस जीवन में ले ले जन्म दोबारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा जब से घूमे धरती सूरज चांद सितारे, जब से घूमे धरती सूरज चांद सितारे, हम तक पहुँच न पाए, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा Thank you. अभी ना जाओ छोड़ के दिल अभी भरा नहीं, अभी ना छोड़ के दिल अभी भरा अभी तो चिंता नहीं, अभी तो कुछ
तो जान पाऊंगी कभी, यही कहोगे तुम सदा कि दिल कभी नहीं भरा, जो जख्म हो किसी जगह ये ऐसा सिलसिला नहीं, अभी लाया દરેક બાળક એના મમ્મી પપ્પા આગળ એક જ ગીત ગાતો હોય. યશ હોય કે દર્શ હોય શ્રુતિબેન પાસે, રીવા અને આશી હોય તો ખ્યાતિબેન પાસે, વેદાંત હોય તો શ્રી પાસે, દ્વિજા અને તત્સ હોય તો અમીબેન પાસે, મયંક અને ધ્રુવલ હોય તો નૈનાબેન પાસે, મિશ્રી અને ખંજન હોય તો નિધિ પાસે. બધા એક જ ગીત ગાતા. કયું? જ્યારે રિઝલ્ટ આવે ત્યારે જ ગાય. ये मेरा प्रेम पत्र पढ़कर के तुम नाराज ना होना. हसीना लिखो या दिलरुबा लिखो, हैरान हूँ कि आपको इस खत में क्या ये मेरा प्रेम पत्र पढ़कर कि तुम नाराज ना होना, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो. ये मेरा प्रेम पत्र पढ़कर कि तुम नाराज ना होना, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो. तुझे मैं चांद कहता था मगर उसमें खुदा है. तुझे मैं चांद कहता था मगर उसमें खुदा है. तुझे सूरज मैं कहता था मगर उसमें भी आग है. तुझे इतना ही कहता हूँ कि मुझको तुमसे प्यार है, तुमसे प्यार है, तुमसे प्यार है. ये मेरा प्रेम पत्र पढ़कर कि तुम नाराज ना होना, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो. तुझे गंगा में समझूंगा, तुझे जमुना में समझूंगा, तुझे गंगा में समझूंगा, तुझे जमुना में समझूंगा. तू दिल के पास है इतने, तुझे अपना में समझूंगा. अगर मर जाऊं रूह भटकेगी तेरे
नाराज ना हो, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो। ये मेरा प्रेम पत्र पढ़कर कि तुम नाराज ना हो, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो।